તાજવાના પીંગળી ગામે ઘરની ઓસરીમાં સૂતેલા જિંદગીની અડધી સદી વટાવી ચૂકેલા ખેડૂત દંપતી શિવાભાઈ રાઠોડ અને તેના પત્ની વસંતબેનની રવિવારે રાત્રિના 12 વાગ્યા બાદ અતિ ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. દંપતી બેવડી હત્યાની જાણ આશરે 30 કલાકે થઈ હતી. નાનકડા ગામમાં હાહાકાર ફેલાઈ ગયો હતો. પોલીસ, ડોગ સ્ક્વોડ, એફએસએલ, એલસીબી સહિતની ટીમો ગુનાનો ભેદ ઉકેલવા માટે કામે લાગી છે. હત્યાનો ભોગ બનેલ દંપતીના સગા સંબંધી પોલીસ વિભાગમાં હોય તેઓએ પણ પરિવારને સાંત્વના આપવા સાથે હત્યાનો ભેદ ખોલવા માટે મથામણ હાથ ધરી છે. તળાજા પોલીસ મથકના ઇન્વેસ્ટિગેશન અધિકારી એઆર વાળાએ જણાવ્યું હતું કે અનેક એંગલથી તપાસ હાથ ધરવામાં આવી છે, જોકે હત્યાનું ચોક્કસ કારણ હજુ સામે આવ્યું નથી. ઝીણવટભરી પૂછપરછ આવશ્યક હોય આથી કુટુંબીજનો, ગામના અમુક વ્યક્તિ, આસપાસના વાડીઓમાં બહારથી વસવાટ કરતા વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. શિવાભાઈનું જીવન સાદગીભર્યું અને ધાર્મિક જીવન હોય અને તેની પત્નીની જે પ્રકારે 36થી વધુ ઘામારી હત્યારાઓએ ક્રૂરતા સાથે અંજામ આપતા પહેલા રેકી કરી હોવાનું પણ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.